સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ નકુમરીશની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ભારતનો ઇતિહાસ. તેના આ ટોપિકની અંદર જે વતાપી રાજ્ય વિશેની માહિતી અને સંપૂર્ણ જે ઇતિહાસ છે વતાપી રાજ્યનો અને તેના મોસ્ટ આઈમ્પી MCQ છે તેના આ ગુજરાતના ઇતિહાસ અને ભારતના ઇતિહાસની અંદર આપણે અગાઉના પણ વિડીયો પણ બનાવેલા છે, તે પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી દઈશ, ત્યાંથી જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને સ્કીપ ન કરતા વિડીયો પૂરો જોશું. ભારતનો ઇતિહાસ ભાગ 2, વતાપી રાજ્ય વિશે માહિતી. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન, નેવર મિસ એન અપડેટ. મિત્રો, જોઈએ ભારતનો ઇતિહાસની અંદર જે વતાપી રાજ્ય વિશેની માહિતી. તો મિત્રો, દક્ષિણ ભારતમાં જે વતાપી એટલે કે જે બાદામી અને કર્ણાકટ નગરમાં જે ચાલુક્ય સોલંકી વંશજનું શાસન હતું, દક્ષિણ ભારતમાં જે વતાપી નામનું રાજ્ય હતું ત્યાં બાદામી અને કર્ણાટક જે બાદામી અને કર્ણાટક નગરમાં છે ચાલુક્ય એટલે સોલંકી વંશજનું છે શાસન હતું. તે દરમિયાન મિત્રો, જે પુલકેશી પહેલો હતો એ કીર્તિવર્મા અને મંગલેશ, જે પુલકેશી બીજો વગેરે જેવા રાજાઓ છે આ રાજ્યની અંદર થઈ ગયા. જે પુલકેશી પહેલો, પુલકેશી બીજો અને કીર્તિવર્મા અને મંગલેશ આવા વગેરે રાજાઓ છે એ વતાપી રાજ્યના થઈ ગયા. પછી પુલકેશી પહેલા એ છે મિત્રો અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો હતો. આ પણ એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે કે વતાપી રાજ્યની જે એમાં અશ્વમેઘ યજ્ઞ કરાવનાર કોઈ રાજા હોય તો એ છે મિત્રો એ પુલકેશી પહેલો. મિત્રો, વતાપી રાજ્ય છે એ મંગલેશ અને ભવ્ય વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું. વતાપીમાં રાજા મંગલેશ છે એ ભવ્ય વિષ્ણુ મંદિર બનાવ્યું હતું. જે ભવ્ય વિષ્ણુ મંદિર બનાવ્યું એવો કોઈ હોય તો મંગલેશ રાજા હતો. એમાં પુલકેશી બીજો ઘણા પ્રતાપી અને બહાદુર હતો. એમાં જે પુલકેશી રાજા હતો ને એ બીજા નંબરનો, એ ઘણો બહાદુર અને અનેક યુદ્ધને છે વિજય મેળવી 30 વર્ષ સુધી છે રાજ્ય કર્યું હતું. તેમણે અનેક યુદ્ધમાં વિજય મેળવ્યો હતો અને તેઓનું 30 વર્ષ શાસન છે ચાલ્યું હતું. 30 વર્ષ સુધી એ રાજ કર્યું હતું. અને પુલકેશી બીજા છે મિત્રો ગુજરાતના લાડ પ્રદેશ કહેવાય છે. અને ગુજરાતનો જે પ્રદેશ જીત્યો હતો અને કૃષ્ણા અને ગોદાવરી વચ્ચેનો જે વેગી પ્રદેશ કહે છે તેને પણ જીત મેળવ્યો હતો. મિત્રો, જે પુલકેશી બીજા નામનો જે રાજા થઈ ગયો હતો, ગુજરાતનો જે લાડ પ્રદેશ હતો અને ગુર્જર પ્રદેશ જે આપણે ગુર્જર પ્રદેશ તરીકે ઓળખીએ છીએ, જે પ્રદેશને જીત્યો અને કૃષ્ણા અને ગોદાવરી વચ્ચેનો જે વેગી પ્રદેશ છે તેણે પણ એ પણ જીત્યો હતો. પુલકેશી બીજાનો ઉત્તર ભારતનો જે પ્રતાપી રાજા હર્ષવર્ધન હતો. મિત્રો, આપણે આગળ હર્ષવર્ધનનો આખો વિડીયો જોયો, જે એનો પણ એક લિંક મેં આપેલી છે, ત્યાંથી તમે આના જે વિડીયો ન જોયો હર્ષવર્ધન રાજા જે તેનો તે પણ જોઈ લેશો. કનોગ રાજ્યવાળો જે પુલકેશી બીજાના ઉત્તર ભારતમાં જે પ્રતાપી રાજા હર્ષવર્ધન થઈ ગયો, જે તેને નર્મદા આગળ પરાજિત કરી અને તેને દક્ષિણ ભારત તરફ છે વિજય કૂચ અટકાવી દીધી હતી. જે કનોગ રાજ્યના જે રાજા હર્ષવર્ધન હતા તેને નર્મદા આગળ જે પરાજિત કરી અને તેને દક્ષિણ ભારત તરફ છે વિજય કૂચ અટકાવી દીધા હતા. મિત્રો, આગળ વાત કરી મિત્રો પુલકેશી બીજાના સમયમાં છે વતાપી એટલે કે વતાપી અને ધારાપુરની ગુફાનું છે નિર્માણ થયું હતું અને તેમાં જે અજંતાના કેટલાક વિશ્વવિખ્યાત છે ગુફાચિત્ર બન્યા હતા. મિત્રો, પુલકેશી બીજા નામના જે રાજા હતા તે સમયના ઘણા બધા છે એ વતાપીના રાજ્યની અંદર જે ધારા ગુફાઓ, જે ધારીપુરની ગુફાઓ હતું એનું નિર્માણ થયું હતું અને જે અજંતા ઇલોરાની ગુફાઓ છે એમાં કેટલાક વિશ્વવિખ્યાત ગુફાચિત્ર છે એ આમાંથી બની આવ્યા હતા. ચાલુક્ય વંશજના રાજાઓ છે હિન્દુ ધર્મ છે પાડતા હતા અને આ સમય છે બૌદ્ધ ધર્મનું છે એ જે વચસ્વર છે એ ઘટ્યું હતું. આ જે ચાલુક્ય વંશજ થઈ ગયા મિત્રો જે એ ત્યારે શું કરતા હતા, વધારે વધારે છે હિન્દુ ધર્મ પાડતા હતા અને આ સમયની અંદર બૌદ્ધ ધર્મનું છે એ સર્વસ્વ છે ઘટ્યું હતું. કારણ કે હિન્દુ ધર્મ પાડે તો આ જે ચાલુક્ય વંશજના રાજા હતા તે ધર્મની હિન્દુ ધર્મનું વધારે પડતું હતું, પણ અત્યારે આ બૌદ્ધ ધર્મ છે એનું સર્વસ્વ છે ઘટી ગયું હતું. ઈસવીસન 642માં છે મિત્રો જે કાચીવર્મા છે પલ્લવ રાજાના જે રાજા સાથે છે યુદ્ધમાં લડતા છે પુલકેશી બીજાનું અવસાન થયું હતું.
ક્યારે એક્ઝામમાં પૂછી શકે છે મિત્રો કે ઈસવીસન 642માં જે કાંચીવર્મનના પલ્લવ વંશજના રાજા સાથે યુદ્ધમાં લડતા લડતા જે પુલકેશી બીજો હતો તેનું અવસાન થયું હતું મિત્રો. હવે એના પ્રશ્ન જોઈએ એટલે મિત્રો મોસ્ટ એમપી એમસીક્યુ એ આપણે ખૂબ જ ઉપયોગી રહેશે, એના એમસીક્યુની વાત કરી દઈએ મિત્રો. તો મિત્રો ચાલુક્ય વંશજ કયા રાજાને છે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? ચાલુક્ય વંશજના કયા રાજાએ છે મિત્રો અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? આ મોસ્ટ એમપી એમસીક્યુ છે, એ એક્ઝામમાં પૂછી શકાય તેવો. તો મિત્રો એમાં પ્રશ્ન જોઈએ કીર્તિવર્મા, પુલકેશી બીજા, પુલકેશી પહેલા કે મંગલેશ. તો મિત્રો ચાલુક્ય વંશજના કયો એવો રાજા હતો એ તેને અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો હતો? તો એ અશ્વમેઘ યજ્ઞ કરાવને જે પુલકેશી પહેલા નંબરનો જે રાજા થઈ ગયો તેણે કરાવ્યો હતો. આપણે યાદ રાખવાનું કે ચાલુક્ય વંશજનો જે પહેલો જ રાજા હતો જે પુલકેશી પહેલો તેણે કરાવ્યું હતું. ચાલુક્ય વંશજના રાજાએ કયા રાજાએ છે એ તાપીમાં ભવ્ય વિષ્ણુ મંદિર બનાવ્યું હતું. જે ચાલુક્ય વંશજનો રાજા હતો એ રાજાએ તાપીમાં ભવ્ય વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું. કેનું બંધાવ્યું હતું? પુલકેશી પહેલો, મંગલેશ, કીર્તિવર્માએ કે યશોવર્માએ? તો મિત્રો આની અંદર જે મંગલેશ નામનો રાજા થઈ ગયો હોય ચાલુક્ય વંશજના રાજ્યની અંદર મિત્રો એ મંગલેશ નામ રાજાએ છે એ ભવ્ય વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું. પુલકેશી બીજા સાથેના જે યુદ્ધમાં છે હર્ષવર્ધનનો રાજાનો છે તથા કનોજનું સામ્રાજ્ય છે કયા સાધુને છે આવીને અટકી રહ્યું હતું? જે પુલકેશી બીજા નામનો જે રાજા હતો એને યુદ્ધમાં છે હર્ષવર્ધનનો પરાજય થતાં કનોજનું સામ્રાજ્ય છે ક્યાં સુધી આવીને અટકી ગયું હતું? તો કનોજનું જે છે ઉજ્જૈન, સાપુતારા, તાપી કે નર્મદા સુધી? તો મિત્રો જે હર્ષવર્ધન રાજા હતો જે કનોજ રાજ્યનો તેનું જે પુલકેશી બીજા સાથે યુદ્ધ થયું ત્યાંનું જે સામ્રાજ્ય છે એ નર્મદા સુધી અટકી ગયું હતું. ચાલુક્ય વંશજના કયા રાજાએ છે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો હતો? તો મિત્રો ચાલુક્ય વંશજના જે પુલકેશી પહેલા નામના રાજાએ તો એ કરાવ્યો હતો. હર્ષવર્ધન અને પુલકેશી બીજા વચ્ચે કઈ નદી કિનારે છે યુદ્ધ થયું હતું? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, નર્મદા નદી કે નર્મદાના નદીના કિનારે છે મિત્રો હર્ષવર્ધન અને પુલકેશી બીજા વચ્ચેનું છે એ યુદ્ધ થયું હતું. ચાલુક્ય વંશજના રાજા છે કયા ધર્મના ઉપાસક હતા? ચાલુક્ય વંશજના રાજા છે મિત્રો હિન્દુ ધર્મના ઉપાસક હતા. ત્યારે મિત્રો જે બૌદ્ધ ધર્મ છે એ વિકસી શક્યો નહોતો ત્યારે. પુલકેશી પહેલાના જે ધ્વજમાં છે શાનું ચિહ્ન હતું મિત્રો? ત્યારે પુલકેશી પહેલાના ધ્વજની અંદર છે મિત્રો વાત કરીએ તો જે વરાહ અવતાર હોય વરાહ અવતાર એનું ચિહ્ન હતું. કૃષ્ણ અને ગોદાવરી નદી વચ્ચે છે કયા પ્રદેશને નામે ઓળખાય છે? કૃષ્ણ અને ગોદાવરી નામનો જે વચ્ચેનો જે પ્રદેશ છે મિત્રો એને કયા નામે ઓળખાય છે? વૈગી પ્રદેશ. આ એક્ઝામમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, આ યાદ રાખી લેવું કે વૈગી પ્રદેશ છે મિત્રો કૃષ્ણ અને ગોદાવરી નદીની વચ્ચેનો જે પ્રદેશ કહેવામાં આવે છે તેને વૈગી પ્રદેશ કહેવામાં આવે છે. પુલકેશી બીજા સમયમાં છે જૈન ધર્મની કઈ શાખાનો છે એ પ્રભાવ ખૂબ વધ્યો હતો? તો દિગંબર, જે આપણે દિગંબર સાધુ કહીએ છીએ મિત્રો તે પુલકેશી બીજા સમયની અંદર છે મિત્રો જૈન ધર્મની ખૂબ જ છે એ પ્રભાવ અનુભવ્યો હતો. તો મિત્રો આ ગુજરાતી ઇતિહાસના આવા ટોપિકને લીધો છે મિત્રો. હવે નેક્સ્ટ પણ આપણે વતાપી રાજ્યનું જોઈ ગયા આ ટોપિકની અંદર, હવે નેક્સ્ટ પણ આપણે ભારતનો ઇતિહાસની અંદર આગળ ટોપિક લેવાના જ છીએ અને ગુજરાતનો ઇતિહાસ પણ સાથે સાથે છે આપણે ચાલુ રાખવાનો છે. સિંધુ ખીણની સંસ્કૃતિને લગતા તમામ વિડીયો આપણે અપલોડ કરવાના છીએ, પછી મૈત્રીકાળ, પછી મૌર્યકાળ, બધા કાળ છે એ પણ આપણે લેવાના જ છીએ. સાથોસાથ મિત્રો આપણો જે ટોપિક અત્યારે ચાલુ છે એ ભારતનો ઇતિહાસ અને ગુજરાતનો ઇતિહાસ છે, એ બે ઇતિહાસ છે એ ચાલુ છે. તો આપણે ગુજરાતના ઇતિહાસમાં પણ વિડીયો અપલોડ કરવાના છીએ, ભારતના ઇતિહાસમાં પણ પેરેલલ વિડીયો છે અપલોડ કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોની સિરીઝ આવી રહેવી ચાલુ રાખવા માટે છે અમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો એટલે અમને પણ જાણ થાય કે મિત્રો તમને વિડીયો કેવા લાગે છે અને વિડીયો બનાવવા માટેનું પ્રોત્સાહન મળે. તો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે લાઈક કરી દેશો અને તમારા ફ્રેન્ડ સર્કલ સુધી મિત્રો વિડીયોને પહોંચાડો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ પણ મિત્રો મફત છે અને લાઈક કરવું આ વિડીયોને એ પણ મફત છે કારણ આમાં કોઈ પણ ચાર્જ નથી લાગતો આપણને. તો મિત્રો આ વિડીયો તમને સારા લાગતા હોય તો લાઈક કરી દેશો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બાજુમાં જે બેલ આઇકોનની ઘંટડી છે તેને દબાવી દેશો એટલે અમે કોઈ બી વિડીયો અપલોડ કરશું તેમની તમને નોટિફિકેશન છે સૌથી પહેલાં મળતી રહે મિત્રો. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.